મહુવા તાલુકાના કાકરિયા સોનાઈમોરા ખાતે કાર અને મોટરસાઇકલ વચ્ચે અકસ્માત સર્જાતા એક વ્યક્તિને ગંભીર ઇજાઓ થતાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો। પ્રાપ્ત માહિતી અનુસાર મહુવા તાલુકાના કાકરિયા ગામે રહેતા મેહુલભાઈ રમણભાઈ પટેલ તેમની મોટરસાઇકલ નંબર GJ15JJ4150 લઈને કાકરિયા સોનાઈમોરા રસ્તા પરથી પસાર થઈ રહ્યા હતા। તે દરમિયાન સામેથી આવતી ઇકો કાર GJ19AM8293ના ચાલકે મોટરસાઇકલને અડફેટે લીધી હતી, જેમાં મોટરસાઇકલ ચાલક મેહુલ પટેલને માથાના ભાગે ગંભીર ઇજાઓ થતાં પગ ફ્રેક્ચર થતાં તેને સારવાર અર્થે બારડોલી ખસેડવામાં આવ્યા હતા। આ બનાવ અંગે મહુવા પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા મહુવા પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી।